नमस्कार मित्रों, कोईपण अणु में रहेल केन्द्रीय परमाणु नु संकरण अने तेना पर रहेल अबंधकारक इलेक्ट्रॉन युग्मनी संख्या बे जुदी जुदी ट्रिक द्वारा उदाहरणों साथे समझीशु। ट्रिक वन मो सौ प्रथम दर्शावेल सूत्र ने आधारे संकरण में भाग लीधेल परमाणु कक्षकों की संख्या नक्की करवामां आवे छे, जे क्यू बराबर वन अपॉन टू इंटू वीई एटले के केन्द्रीय परमाणु में रहेल संयोजकता इलेक्ट्रॉन की संख्या प्लस एम ए एटले के केन्द्रीय परमाणु साथ जोड़ायेल एकल बंधवाड़ा परमाणु की संख्या माइनस सी एटले के जो अणु धन वीजभार धरावतो होय तो एनो वीजभार प्लस ए एटले के एनायनिक चार्ज एटले के अणु जो ऋण वीजभार धरावतो होय तो ए ऋण वीजभारित चार्ज एटलो उमेरवामां आवे छे। सूत्रने आधारे क्यूनी संख्या नक्की कर्या बाद जो क्यू बराबर टू मळे एटले के संकरणमां भाग लीधेल परमाणु कक्षकोनी संख्या बराबर बे मळे तो एक एस अने एक पी परमाणु कक्षके संकरण में भाग लीधेलो छे, एटले के केन्द्रीय परमाणुनु संकरण एस पी छे तेम कही शकाय। जो क्यू बराबर थ्री मळे तो एस पी टू संकरण छे तेम कही शकाय। जो क्यू बराबर फोर मळे तो एस पी थ्री संकरण, क्यू बराबर फाइव मळे तो एस पी थ्री डी संकरण, क्यू बराबर सिक्स मळे तो एस पी थ्री डी टू संकरण अने क्यू बराबर सेवन मळे तो एसपी थ्री डी थ्री संकरण छे तेम कही शकाय। दाखला तरीके एन एच फोर प्लस मो संकरण में भाग लीधेल परमाणुवी कक्षकों की संख्या सूत्र ने आधारे गणीए तो वन अपॉन टू केन्द्रीय परमाणु नाइट्रोजन ना संयोजकता इलेक्ट्रॉन की संख्या पांच, केन्द्रीय नाइट्रोजन परमाणु साथ एकल बंधवाड़ा जोड़ेल परमाणु चार हाइड्रोजन परमाणु की संख्या छे, चार हाइड्रोजन तेथी एम ए बराबर चार, एन एच फोर प्लस धन वीजभारी तणु होवाथी सी बराबर वन अने ए बराबर जीरो, तेथी फाइव प्लस फोर माइनस वन एट नाइन माइनस वन एट, एट बाय टू फोर एटले के क्यू बराबर टू सॉरी क्यू बराबर फोर, तेथी एन एच फोर प्लस में नाइट्रोजन संकरण एस पी थ्री छे तेम कही शकाय। नाइट्रोजन ना पर रहेल अबंधकारक इलेक्ट्रॉन युग्मनी संख्या गणवा माटे क्यू बराबर चार अने एन एच फोर प्लस में नाइट्रोजन साथ चार हाइड्रोजन परमाणु जोड़ायेला छे एटले के तेमो बॉन्ड पेर चार छे, क्यूमोथी जो बॉन्ड पेर नी संख्या बात करिए तो लोन पेर नी संख्या मळे। क्यू बराबर चार अने बॉन्ड पेर बराबर पण चार छे तो फोर माइनस फोर बराबर जीरो एटले के एन एच फोर प्लस में नाइट्रोजन परमाणु पर लोन पेर नथी एटले के अबंधकारक इलेक्ट्रॉन युग्म नथी तेम कही शकाय। ट्रिक नंबर टू, ट्रिक नंबर टू में सौ प्रथम अणु में रहेल कुल संयोजकता इलेक्ट्रॉननी संख्या गणवामां आवे छे अने आ कुल संयोजकता इलेक्ट्रॉननी संख्या शोध्या बाद टेबल में दर्शावेल योग्य अंक वडे कुल संयोजकता इलेक्ट्रॉन ने भागाकार करता मळेल संख्या ए संकरण में भाग लीधेल परमाणु कक्षकों की संख्या दर्शावे छे અને તેના આધારે અણુનું સંકરણ નક્કી કરી શકાય છે। જો કુલ સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા બેથી ઓછી હોય અથવા આઠ કે આઠથી ઓછી હોય તો તેને બે વડે ભાગાકાર કરવો, જો કુલ સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા આઠથી વધુ હોય અથવા છપ્પન અને તેના કરતાં ઓછી હોય તો આઠ વડે ભાગાકાર કરવો, જો કુલ સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા
छप्पन करता वधु होय तो 18 वडे भागाकार करी कुल परमाणु कक्षकों की संख्या नक्की करवी अने तेना आधारे संकरण नक्की करो। दाखला तरीके CO3 माइनस 2 कार्बोनेट आयन में कार्बन परमाणु जो संकरण जाणव हो तो कार्बोनेट में रहेल कुल संयोजकता इलेक्ट्रॉन की संख्या सौ प्रथम शोधीए तो कार्बन ना संयोजकता इलेक्ट्रॉन 4 प्लस 3 इंटू ऑक्सिजन परमाणु संयोजकता इलेक्ट्रॉन 6 प्लस 2 एकम ऋणिज भार है तेथी प्लस 2 एटले के 4 प्लस 6 3 इंटू 6 18 प्लस 2 एटले के 20 प्लस 4 एटले के 24 थशे। आम कुल संयोजकता इलेक्ट्रॉन की संख्या 24 ए ग्रेटर देन 8 होवाथी तेने 8 वडे भागाकार करवो पड़े तेथी 24 डिवाइडेड बाय 8 करिए तो जवाब 3 मळे एटले के sp2 संकरण छे तेम कही शकाय। कार्बन परमाणु पर रहेल अबंधकारक इलेक्ट्रॉन युग्मनी संख्या शोधवी छे तो 3 અને કાર્બન પરમાણુ સાથે જોડાયેલ પરમાણુની સંખ્યા 3 એટલે કે 3-3 એટલે કે લોન પેર બરાબર 0 એટલે કે કાર્બોનેટ આયનમાં કાર્બન પરમાણુ ઉપર અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ નથી તેમ કહી શકાય। મિત્રો જુદા જુદા ઉદાહરણ દ્વારા આપણે સ્પષ્ટ રીતે સમજૂતી મેળવીએ। ટ્રીક 1 માટે નીચેના ટેબલમાં જુદા જુદા 8 ઉદાહરણો દ્વારા સમજૂતી આપવાનો પ્રયત્ન કરેલ છે। સૌ પ્રથમ BeH2 તો BeH2માં બેરિલિયમ ટ્રીક 1 પ્રમાણે ગણતરી કરીએ તો બેરિલિયમમાં 2 સંયોજકતા ઇલેક્ટ્રોન અને બેરિલિયમ હાઇડ્રાઇડમાં બેરિલિયમ સાથે 2 એકલ બંધવાળા હાઇડ્રોજન પરમાણુ જોડાયેલા છે તેથી 2+2 અને અણુ એ તટસ્થ હોવાથી કોઈપણ પ્રકારનો ચાર્જ નથી તેથી સી અને એની કિંમતો 0 થશે તેથી 2+2/2 એટલે કે 4/2 તેથી ક્યુ બરાબર 2 મળશે એટલે કે BeH2માં બેરિલિયમનું સંકરણ એસપી છે તેમ કહી શકાય। બેરિલિયમ હાઇડ્રાઇડમાં બેરિલિયમ સાથે હાઇડ્રોજનના 2 પરમાણુ જોડાયેલ હોવાથી તેમાં બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા 2 છે તેમ કહી શકાય અને ક્યુમાંથી બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા બાદ કરતો 2-2=0 એટલે કે બેરિલિયમ ઉપર એક પણ બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ નથી તેમ કહી શકાય। બીજો અણુ BF3માં બોરોન કેન્દ્રીય પરમાણુ પાસે 3 સંયોજકતા ઇલેક્ટ્રોન છે અને BF3 એકલ બંધવાળા 3 ફ્લોરિન પરમાણુ સાથે જોડાયેલ છે પરિણામે Ma=3 એટલે કે 3+3/2 એટલે કે 6/2=3 થશે એટલે કે BF3માં બોરોન પરમાણુનું સંકરણ sp2 છે તેમ કહી શકાય। BF3માં કેન્દ્રીય બોરોન પરમાણુ સાથે એકલ બંધવાળા 3 ફ્લોરિન પરમાણુ જોડાયેલ છે પરિણામે તેમાં બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા તેમ 3 છે તેમ કહી શકાય અને પરિણામે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા 3-3=0 થશે। CLO2-માં કેન્દ્રીય ક્લોરિન પરમાણુ સાથે ઓક્સિજનના 2 પરમાણુ જોડાયેલા છે અને અણુ એ 1 એકમ ઋણિજ ભાર ધરાવે છે તેના માટે ક્યુની સંખ્યા શોધીએ તો ક્લોરિન પરમાણુ પાસે સંયોજકતા ઇલેક્ટ્રોન 7 અને એકલ બંધવાળો પરમાણુ નથી પરિણામે Ma=0 અને એનાયનિક ચાર્જ એટલે કે 1 એકમ ઋણિજ ભાર છે પરિણામે A=1 તેથી 7+1/2
એટલે કે 8 ડિવાઇડેડ બાય 2 બરાબર 4, એટલે કે CLO2 માં ક્લોરિન પરમાણુનું સંકરણ SP3 છે તેમ કહી શકાય. CLO2 માઇનસમાં ક્લોરિન બે પરમાણુ સાથે જોડાયેલ છે, પરિણામે બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા 2 અને અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા ક્યુ બરાબર અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા LP બરાબર ક્યુ માઇનસ BP એટલે કે 4-2 બરાબર 2 થશે. NH3 એમોનિયામાં નાઇટ્રોજન પરમાણુ 3 એકલબંધવાળા પરમાણુ સાથે જોડાયેલો છે. ક્યુ બરાબર નાઇટ્રોજનના સંયોજકતા ઇલેક્ટ્રોન 5 પ્લસ એકલબંધવાળા પરમાણુની સંખ્યા 3 અને કોઈપણ પ્રકારનો વિજભાન નથી, તેથી સી અને એ બરાબર 0 થશે. તેથી ક્યુ બરાબર 5+3/2 એટલે કે 8/2 બરાબર 4, એટલે કે NH3માં નાઇટ્રોજન પરમાણુનું સંકરણ SP3 છે તેમ કહી શકાય. NH3માં નાઇટ્રોજન 3 હાઇડ્રોજન પરમાણુ સાથે જોડાયેલ હોવાથી બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા 3 અને Q-4 BP એટલે કે 4-3/1 એટલે કે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા 1 છે તેમ કહી શકાય. I3-માં આયોડિન 2 એકલબંધવાળા આયોડિન પરમાણુ સાથે જોડાયેલો છે અને I3 ઉપર 1 એકમ ઋણ ઇજભાર છે, પરિણામે I3-માં ક્યુ બરાબર આયોડિન પરમાણુના સંયોજકતા ઇલેક્ટ્રોન પ્લસ આયોડિન બીજા 2 આયોડિન પરમાણુ સાથે જોડાયેલો છે, પરિણામે Ma=2 એટલે કે 7+2 અને 1 એકમ ઋણ ઇજભાર હોવાથી A=1 એટલે કે +1 એટલે કે 7+2+1 એટલે કે 10/2 થશે અને પરિણામે Q=5 એટલે કે I3-માં કેન્દ્રીય આયોડિન પરમાણુનું સંકરણ SP3D છે તેમ કહી શકાય. અને આયોડિન પરમાણુ સાથે આયોડિનના બીજા 2 પરમાણુ જોડાયેલા હોવાથી તેમાં બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા 2 અને Q-BP=5-2 એટલે કે કેન્દ્રીય આયોડિન પરમાણુ પર 3 અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ આવેલ છે તેમ કહી શકાય. મિત્રો, ઘણીવાર પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે કે I3-માં રહેલા કુલ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા, તો 1 આયોડિન પરમાણુ પર 3 અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ અને M3×3 એટલે કે કુલ 9 અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે તેમ ગણી શકાય. TF6માં ટેલ્યુરિયમ પરમાણુ પાસે 6 સંયોજકતા ઇલેક્ટ્રોન અને તેની સાથે 6 ફ્લોરિન પરમાણુ જોડાયેલા છે એકલબંધવાળા પરમાણુ, પરિણામે 6+6/2 એટલે કે 12/2=6 એટલે કે ટેલ્યુરિયમનું સંકરણ SP3D2 છે તેમ કહી શકાય. TF6માં TE6 ફ્લોરિન પરમાણુ સાથે જોડાયેલ છે, પરિણામે બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા 6 અને Q-BP એટલે કે 6-6=0 એટલે TE પાસે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ નથી તેમ કહી શકાય. IF7માં આયોડિન પરમાણુ 7 ફ્લોરિન પરમાણુ સાથે જોડાયેલ છે અને અણુ તટસ્થ હોવાથી તેમાં સી અને એની કિંમતો 0 થશે. IF7 માટે જો કીનું મૂલ્ય શોધીએ તો કેન્દ્રીય આયોડિન પરમાણુ પાસે સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા 7 પ્લસ આયોડિન સાથે જોડાયેલ એકલબંધવાળા ફ્લોરિન પરમાણુની સંખ્યા 7 એટલે 7+7/2 એટલે કે 14/2=7
एटले कि IFC1 में आयोडीन परमाणुनु संकरण SP3D3 छे तेम कही शकाय। IFC1 में आयोडीन IFC1 में आयोडीन 7 फ्लोरिन परमाणु साथ जोड़ायेल होवाथी तेमा बंधकारक इलेक्ट्रॉन युग्मनी संख्या 7 छे तेम कही शकाय। अने Q-BP=0 એટલે કે કેન્દ્રીય આયોડિન પરમાણુ પર એક પણ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ નથી તેમ કહી શકાય। CH3+ માં કાર્બન એકલબંધવાળા 3 હાઇડ્રોજન પરમાણુ સાથે જોડાયેલ છે અને એક એકમ ધન વીજભાર ધરાવે છે એટલે કે C બરાબર 1, પરિણામે ક્યુ બરાબર કેન્દ્રીય કાર્બન પરમાણુના સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા 4 પ્લસ 3 હાઇડ્રોજન પરમાણુ એટલે +3 અને C=1 એટલે કે -1 કે 4+3-1 એટલે કે 7-1 એટલે કે 6/2=3। પરિણામે CH3+માં કાર્બનનું સંકરણ sp2 છે તેમ કહી શકાય। CH3+માં કાર્બન 3 હાઇડ્રોજન પરમાણુ સાથે જોડાયેલ છે, પરિણામે તેમાં બોન્ડ પેર બરાબર 3 અને તેથી 3-3 એટલે કે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા 0 થશે એટલે કે CH3માં કાર્બન પરમાણુ પાસે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ નથી તેમ કહી શકાય। મિત્રો, ટ્રીક 2 પ્રમાણે કેટલાક 2 ઉદાહરણો લઈએ તો XeO3માં ટ્રીક 2 મુજબ કુલ સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા જો શોધવામાં આવે તો XeXenon પાસે સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા 8 પ્લસ 3 ઓક્સિજન પરમાણુ એટલે 3×O, ઓક્સિજન પાસે 6 સંયોજકતા ઇલેક્ટ્રોન એટલે 3×6=18 એટલે 8+18=26 એટલે કે XeO3માં કુલ સંયોજકતા ઇલેક્ટ્રોન 26 છે અને એ સંખ્યા 8 કરતો વધુ હોવાથી તેને 8 વડે ભાગાકાર કરતો 26/8 એટલે કે 8×3=24 અને 26-24 એટલે 2 શેષ વધે અને આ સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા 2 ને 2 વડે ભાગીએ તો 2×1=2 એટલે કે 3 અને 1 એમ 2 સંખ્યાઓ મળે જેનો કુલ સરવાળો 4 એટલે કે Xeનું સંકરણ sp3 છે તેમ કહી શકાય। XE સાથે 3 ઓક્સિજન પરમાણુ જોડાયેલા છે, પરિણામે બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા 3 અને પરિણામે 4-3 એટલે કે 1 લોન પેર છે તેમ કહી શકાય। XeOF2માં કુલ સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા XeO8, ઓક્સિજનના સંયોજકતા ઇલેક્ટ્રોન 6 અને પ્રત્યેક ફ્લોરિનના 7 એટલે કે 2×7=14, પરિણામે 14+6=20+8=28 એટલે કે XeOF2માં કુલ સંયોજકતા ઇલેક્ટ્રોન 28 છે તેમ કહી શકાય અને તે સંખ્યા 8 કરતાં વધુ હોવાથી તેને જો 8 વડે ભાગવામાં આવે તો 28/8 એટલે કે 28/8 એટલે 8×3=24 અને 28-24=4 તેથી 8 કરતો નાની અને 2 કરતો મોટી હોવાથી એને પણ 2 વડે ભાગતો 2×2 એટલે કે 4 અને 4-4 એટલે કે 0 એટલે કે 3×2 2 સંખ્યાઓ મળે અને 3+2=5 એટલે કે XeOF2માં ઝેનોન પરમાણુનું સંકરણ sp3d છે તેમ કહી શકાય। XeOF2માં XE સાથે 3 પરમાણુ જોડાયેલ છે, પરિણામે બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા 3 થશે અને પરિણામે 5-3=2 એટલે કે 2 અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે તેમ કહી શકાય। મિત્રો, નીટ એક્ઝામમાં પૂછાયેલા કેટલાક પ્રશ્નોના આધારે આપણે વધુ સ્પષ્ટ થઈશું।
AIPMT 2009 માં પૂછાયેલ એક પ્રશ્ન, ઇન વિચ ઓફ ધ ફોલોઈંગ મોલિક્યુલ્સ ઓર આયન્સ BF3 NO2- NH2- NH2O ધ સેન્ટ્રલ એટમ ઇઝ SP2 હાઇબ્રિડાઇઝ. એટલે કે આપેલા અણુ અને અણુ આયનોમાંથી કયામાં SP2 સંકરણ જોવા મળે છે. BF3 અને NO2- તો બોરોન પાસે 3 સંયોજકતા ઇલેક્ટ્રોન અને તેની સાથે 3 એકલબંધવાળા ફ્લોરિન પરમાણુ જોડાયેલા છે, પરિણામે 3 + 3 / 3 + 3 એટલે કે 6 / 2 એટલે કે 3 એટલે કે SP2 સંકરણ થાય. NO2- નાઇટ્રોજન અને નાઇટ્રોજન પાસે 5 સંયોજકતા ઇલેક્ટ્રોન અને 1 એકમ ઋણુજ્વાર એટલે કે 5 + 1 / 2 એટલે કે 6 / 2 એટલે કે 3 એટલે કે SP2 સંકરણ. એટલે કે BF3 અને NO2- બંને અણુઓ SP2 સંકરણ ધરાવે છે, એટલે કે આન્સર 1 હોઈ શકે. બીજા ઉદાહરણ આપણે બીજા ઓપ્શન જોઈએ તો NO2- નાઇટ્રોજન પાસે 5 ઇલેક્ટ્રોન, -1 એટલે +1, 5 + 1 = 6/2 = 3 એટલે કે SP2 સંકરણ. પણ અહીં NH2 જેવો કોઈ અણુ અસ્તિત્વ ધરાવતો નથી, NH2 સમૂહ તરીકે છે, પરિણામે આ ઓપ્શન ખોટું કહી શકાય. NH2- નાઇટ્રોજનના 5 સંયોજકતા ઇલેક્ટ્રોન, તેની સાથે એકલબંધવાળા 2 હાઇડ્રોજન પરમાણુ એટલે 5 + 2 = 7 અને 1 એકમ ઋણુજ્વાર એટલે કે 7 + 1 એટલે કે 8 / 2 એટલે કે 4 અને 4 એટલે SP3 સંકરણ થાય. એ જ રીતે H2Oમાં ઓક્સિજન પાસે 6 સંયોજકતા ઇલેક્ટ્રોન અને તેની સાથે એકલબંધવાળા 2 હાઇડ્રોજન પરમાણુ 6 + 2 = 8 / 2 એટલે કે 4 એટલે કે એનું સંકરણ પણ SP3 છે, એટલે કે આ બંને SP3 સંકરણ ધરાવતા અણુઓ છે. NO2- SP2 સંકરણ, H2Oમાં SP3 એટલે કે ઓપ્શન 4 નહીં, એટલે કે જવાબ ઓપ્શન 1 સાચો છે. AIPMT 2010 ઇન વિચ ઓફ ધ ફોલોઈંગ પેર્સ ઓફ મોલેક્યુલ્સ ઓર આયન્સ ધ સેન્ટ્રલ એટમ હેવ SP2 હાઇબ્રિડાઇઝેશન. નીચે આપેલા અણુ અને આયનોમાંથી કયામાં SP2 સંકરણ જોવા મળે છે, એ કઈ યુગ્મ અણુ પેરમાં? તો પહેલું ઓપ્શન NO2- અને NH3. NO2- આપણે ઉપર જોઈએ પ્રમાણે SP2 સંકરણ, NH3 5 + 3 / 2 એટલે કે 4 એટલે કે SP3 સંકરણ છે, એટલે કે 1 SP2 ને 1 SP3 એટલે ઓપ્શન 1 રોંગ. BF3નું આગળ આપણે જોઈએ એમ કે BF3માં SP2 સંકરણ, NO2- પણ SP2 સંકરણ, એટલે કે ઓપ્શન 2 સાચો જવાબ છે. એ જ રીતે NH2- H2Oમાં આપણે ગણતરી કરી છે, NH2- અને H2Oમાં SP3 સંકરણ, BF3 એ SP2 સંકરણ, NH2- SP3 એટલે કે ઓપ્શન B2 સાચો. 2010 ઇન વિચ વન ઓફ ધ ફોલોઈંગ સ્પીસીસ ધ સેન્ટ્રલ એટમ એઝ ધ ટાઈપ ઓફ હાઇબ્રિડાઇઝેશન વિચ ઇઝ નોટ ધ સેમ એઝ ધેટ પ્રેઝન્ટ ઇન ધ અધર 3. 4 અણુ અને અણુ આયનો ઉદાહરણ આપેલું છે, તેમાંથી 3 અણુ અને અણુ આયનોમાં કેન્દ્રીય પરમાણુનું સંકરણ સમાન છે, જ્યારે 1માં બાકીના 3 કરતાં અલગ છે, જે શોધીએ.
एस एफ फोर, छ संयोजकता इलेक्ट्रॉन सल्फरना, छ संयोजकता इलेक्ट्रॉन सल्फरना, छ छ छ छ एस एफ फोर में सल्फरना छ संयोजकता इलेक्ट्रॉन तेनी साथे क्लोरिनना चार परमाणु जोड़ायेला छे एटले सिक्स प्लस फोर इज इक्वल टू टेन डिवाइडेड बाय टू एट्ले के फाइव अने फाइव एट्ले एसपी थ्री डी संकरण। आई थ्री माइनस केन्द्रीय आई परमाणु साथ आयोडीनना बीजा बे परमाणु जोड़ायेला छे पर अने एक एकम ऋणिज भार छे तेथी सेवन प्लस टू प्लस वन एट्ले के टेन डिवाइडेड बाय टू बराबर फाइव एट्ले के एसपी थ्री डी संकरण। एसबी सी एल फाइव टू माइनस में एसबी साथ एकलबंधवाला त्र पांच क्लोरिन परमाणु और बे एकम ऋणिज भार। एसबी पास पांच संयोजकता इलेक्ट्रॉन, फाइव प्लस फाइव टेन प्लस टू एट्ले के ट्वेल्व डिवाइडेड बाय टू एट्ले के सिक्स एट्ले के एसपी थ्री डी टू संकरण है। जयरे पीसीएल फाइव में फॉस्फरसना पांच अने एनी साथे पांच क्लोरिन परमाणु जोड़ायेला है पर अमे फाइव प्लस फाइव इज इक्वल टू टेन डिवाइडेड बाय टू एट्ले के एसपी थ्री डी संकरण थशे। परिणाम एस एफ फोर आई थ्री माइनस अने पीसीएल फाइव एट्ले के ऑप्शन वन टू अने फोर माटे एसपी थ्री डी संकरण अने ऑप्शन थ्री में एंटीमनी नु संकरण ए एसपी थ्री डी टू छे एटले के एसपी थ्री ऑप्शन थ्री ए बाकीना त्रण अणुओ करतो संकरण जुदू धरावे छे। परिणाम साचो जवाब ऑप्शन थ्री। एआईपीएमटी 2010 मीन्स इन विच ऑफ द फॉलोइंग मॉलिक्यूल द सेंट्रल एटम डज नॉट हैव एसपी थ्री हाइब्रिडाइजेशन। नीचेनामांथी कयो अणु जे एसपी थ्री संकरण धरावतो नथी। एस एफ फोर में ऊपर गण्यु ते मुजब एसपी थ्री डी संकरण एटले ऑप्शन वन साचो। ऑप्शन नंबर टू जुए तो बोरोनना त्रण संयोजकता इलेक्ट्रॉन तेनी साथे फ्लोरिनना चार परमाणु जोड़ायेला छे एटले थ्री प्लस फोर इज इक्वल टू सेवन एक एकम ऋणिज भार एटले के प्लस वन, सेवन प्लस वन एट्ले के एट डिवाइडेड बाय फोर अरे सॉरी एट डिवाइडेड बाय टू एट्ले के फोर एट्ले के एसपी थ्री संकरण छे तेम कहेवाय। एन एस फोर प्लस मां नाइट्रोजनना पांच संयोजकता इलेक्ट्रॉन एनी साथे चार एकलबंधवाला हाइड्रोजन परमाणु एट्ले के फाइव प्लस फोर माइनस वन एट्ले के नाइन माइनस वन एट्ले के एट अने एट डिवाइडेड बाय टू एट्ले के फोर एसपी थ्री संकरण। सी एच फोर कार्बन एसपी थ्री संकरण एट्ले के ऑप्शन टू थ्री अने फोर में आपेल अणु अने अणु आयनों संकरण एसपी थ्री है जयरे एस एफ फोर में एसपी थ्री डी संकरण जोवा मळे छे। परिणाम आंसर वन ए साचो ऑप्शन छे। 2011 विच ऑफ द टू आयन फ्रॉम द लिस्ट गीवन बिलो दैट हैव द ज्योमेट्री दैट इज एक्सप्लेन बाय द सेम हाइब्रिडाइजेशन ऑफ ऑर्बिटल्स एनओ टू माइनस एनओ थ्री माइनस एन एस टू माइनस एन एस फोर प्लस एंड एस सी एन माइनस। आयनों सामन संकरण धरावे कही शक है। एनओ टू माइनस में नाइट्रोजनना पांच संयोजकता इलेक्ट्रॉन और एक एकम ऋणिज भार एट्ले के प्लस वन एट्ले के फाइव प्लस वन बराबर सिक्स डिवाइडेड बाय टू इज इक्वल टू थ्री एट्ले के एसपी टू संकरण। एन एस टू माइनस नाइट्रोजनना पांच संयोजकता इलेक्ट्रॉन तेनी साथे एकलबंधवाला बे हाइड्रोजन परमाणु फाइव प्लस टू इज इक्वल टू सेवन प्लस वन एट डिवाइडेड बाय टू बराबर फोर एसपी थ्री संकरण एट्ले के एनओ टू माइनस एसपी टू संकरण और एन एच टू माइनस एसपी थ्री संकरण धरावे छे एट्ले के ऑप्शन वन ए साचो ऑप्शन नथी।
एनओ टू माइनस एस पी टू संकरण, एनओ थ्री माइनस पांच वत्ता एक छ एटले के सिक्स डिवाइडेड बाय टू एटले के थ्री एट के एस पी टू संकरण એટલે એનો ટુ માઇનસ અને એનો થ્રી માઇનસ બંને એસપી ટુ સંકરણ ધરાવે છે. પરિણામે સાચો જવાબ આન્સર ટુ થશે. તે જ રીતે ઓપ્શન થ્રી અને ફોર માટે સંકરણની ગણતરી કરી, સંકરણ શોધી અને ઓપ્શન થ્રી અને ફોર પણ ખોટા છે તેમ જોઈ શકાય. ધ હાઇબ્રિડાઇઝેશન ઓફ એટોમિક ઓર્બિટલ્સ ઓફ નાઇટ્રોજન ઇન એનો ટુ પ્લસ, એનો થ્રી માઇનસ એન્ડ એન એસ ફોર પ્લસ રિસ્પેક્ટિવલી આર ઓપ્શન વન ટુ અને થ્રીમાં જુદા જુદા સંકરણ આપેલ છે. એનો ટુ પ્લસ, એનો થ્રી માઇનસ અને એન એસ ફોર પ્લસમાં નાઇટ્રોજન પરમાણુની પરમાણુવી કક્ષકો કયું સંકરણ ધરાવે છે તે નક્કી કરવાનું છે. એનો ટુ પ્લસ અગાઉ આપણે ગણીએ નાઇટ્રોજન પાંચ વત્તા પાંચ ઓછા એક એટલે કે ચાર, ફોર ડિવાઇડેડ બાય ટુ એટલે કે એસપી સંકરણ, એનો થ્રી માઇનસ ફાઇવ પ્લસ વન સિક્સ ડિવાઇડેડ બાય ટુ એટલે કે થ્રી એસપી ટુ સંકરણ, એન એસ ફોર પ્લસ ફાઇવ પ્લસ ફોર નાઇન માઇનસ વન એટલે કે એઇટ ડિવાઇડેડ બાય ટુ બરાબર એસપી થ્રી સંકરણ એટલે કે એનો ટુ પ્લસ એસપી ટુ એસપી સંકરણ, એનો થ્રી માઇનસમાં એસપી ટુ સંકરણ અને એન એસ ફોર પ્લસમાં એસપી થ્રી સંકરણ. પરિણામે એનો ટુ પ્લસ, એનો થ્રી માઇનસ અને એન એસ ફોર પ્લસના અનુક્રમે સંકરણ એસપી એસપી ટુ અને એસપી થ્રી થશે. પરિણામે એસપી એસપી ટુ અને એસપી થ્રી ધરાવતું ઓપ્શન એટલે કે આન્સર ઓપ્શન થ્રી થશે. વિદ્યાર્થી મિત્રો, આ જ રીતે બીજા કેટલાક ટ્રીક સાથે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. થેન્ક યુ ફોર વોચિંગ વિડીયો.